हेलो जलपा पंड्या किचन में तमाરું स्वागत है। आज આપણે બનાવીશું રગડા ચાટ જે ઘરના જ બહુ ઓછા ઇન્ગ્રેડિયન્ટ માંથી આપણે બનાવીશું તો બહુ બધું લેવાની જરૂર નહીં પડે। તો ચલો ફટાફટથી રેસીપી સ્ટાર્ટ કરી અને બનાવીએ રગડા ચાટ। પાઉં રગડો બનાવવા માટે મેં અહીંયા 1 કપ જેટલા વટાણા લીધા છે। એ વટાણાને આપણે એક બાઉલમાં નાખી લેશું અને ત્યારબાદ મેં એ જ કપથી 2 કપ ગરમ પાણી કર્યું હતું। એ પાણીને આપણે એમાં નાખી દઈશું। અહીંયા વટાણા ડૂબે એટલું પાણી તો તમારે ગરમ કરવાનું જ છે અને હવે આપણે આને 4 થી 5 કલાક સુધી રેસ્ટ આપીશું એટલે સરસ રીતે પલળી જાય। તો 4 થી 5 કલાક પછી આપણે જોઈએ તો આપણા વટાણા છે એકદમ સોફ્ટ થઈ ગયા છે અને હવે આપણે એને કુકરમાં નાખીને બાફી લેશું। તો અહીંયા વટાણા અને એની સાથે આપણે બટેટા પણ બાફશું। તો પહેલાં વટાણા નાખી દીધા છે અને અહીંયા મેં 2 ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે અને થોડું મીઠું અને પિંચ જેટલી હળદર જે કલર સારો આપે છે અને છેલ્લે આપણે એક મોટું બટેટું સુધારીને નાખી દઈશું જે એકદમ મિક્સ થઈને સરસ ટેક્સચર આપશે રગડાને। હવે આપણે આને 4 થી 5 વિસલ થાય ત્યાં સુધી કૂક કરી લઈશું। હવે કુકર ઠરી ગયું છે અને આપણે જોઈએ તો બટેટા અને વટાણા એકદમ મસ્ત રીતે બફાઈ ગયા છે। હવે આપણે એને ચમચેથી જ બટેટા છે એને મેશ કરી લેશું। તમે બ્લેન્ડર છે એ પણ યુઝ કરી શકો છો પણ બ્લેન્ડરમાં લિક્વિડ ન થઈ જાય એનું ધ્યાન રાખવું। તો આ મેં ચમચેથી જ બધું છે એ મેશ કરી લીધું છે એટલે બટેટા ક્યાંક ક્યાંક અને વટાણા છે આખા દેખાય રગડામાં। તો હવે આપણે આનો વઘાર કરીશું। તો વઘાર માટે મેં અહીંયા 3 ચમચી તેલ મૂક્યું છે એક પેનમાં અને તેલ ગરમ થાય પછી આપણે પિંચ જેટલી હિંગ નાખીશું। અહીંયા 1/4 ટીસ્પૂન જેટલી મેં હિંગ નાખી છે। અહીંયા રાઈ કે જીરું ઉમેરવાની જરૂર નથી। પછી આપણે આદુ મરચાંની પેસ્ટ નાખીશું। મેં અહીંયા 3 થી 4 તીખા મરચાં જે આવે છે એ નાખ્યા હતા પેસ્ટ બનાવવા માટે અને આ પેસ્ટ છે થોડી સાંતળીને પછી આપણે હળદર નાખીશું। મેં અહીંયા 1/4 ટીસ્પૂન જેટલી હળદર નાખી હતી અને હવે જે આપણે રગડો છે એ નાખી દઈશું। હવે કુકરમાં જ આપણે 1 ગ્લાસ પાણી નાખીને આ બધી વસ્તુઓને મિક્સ કરવા માટે રગડામાં એ પાણી નાખી દઈશું। હવે મસાલા કરીએ તો 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, મીઠું સ્વાદ પ્રમાણે અને છેલ્લે 1 મોટી ચમચી જેટલો પાવભાજી મસાલો। તમે રગડાનો તૈયાર મસાલો પણ નાખી શકો છો પણ જો એ ન લેવો હોય તો પાવભાજી મસાલો એડ કરો તો પણ બહુ સરસ સ્વાદ આપે છે। એટલા માટે મેં અહીંયા પાવભાજી મસાલો નાખ્યો છે જે તમારે ક્યાંય બહાર લેવા જવાની જરૂર નથી। દરેકના ઘરમાં પાવભાજી મસાલો હોય જ છે। હવે આ બધી વસ્તુને આપણે ક્યાં સુધી કૂક કરશું જ્યાં સુધી રગડો, બટેટા અને પાણી છે એ એકબીજા સાથે એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી। તો આ મિક્સચર છે એ મારે કૂક કરવામાં લગભગ 15 થી 20 મિનિટ મીડિયમ ફ્લેમ ઉપર લાગી હતી। તો હવે અહીંયા ગેસ બંધ કરી દે। મારો રગડો છે તૈયાર છે અને છેલ્લે ગેસ બંધ કર્યા પછી 1 લીંબુનો રસ છે એ નીચોવીને મેં અહીંયા કાઢી રાખ્યો તો એ નાખી દઈશું। લીંબુનો રસ છે એ હંમેશા રગડામાં ગેસ બંધ કર્યા પછી છેલ્લે નાખવો અને સૌથી છેલ્લે આપણે ગાર્નિશિંગ માટે કોથમીર નાખી દઈશું જે કલર કોમ્બિનેશન છે એ બહુ સરસ આપે છે। તો હવે આ બધી વસ્તુ છે એક વખત મિક્સ કરી લઈએ અને આ આપણો રગડો છે તૈયાર છે। જો રગડો છે ગરમ ગરમ જ સરસ લાગે છે તો આપણે એને હવે તરત જ સર્વ પણ કરશું। રગડો છે ગરમ ગરમ સારો લાગે છે તો તમારે જો એવી રીતે ગરમ જ રાખવું હોય તો તમે સાવ ધીમા ગેસે રગડાને ઉકળવા મૂકી શકો છો। તો એ તમારો રગડો જ્યારે સર્વિંગ કરો છો ત્યાં સુધી ગરમ રહે છે। જો તમારે રગડો વહેલો બનાવી લીધો હોય અને પછી સર્વ કરવાનો હોય ત્યારે તમે એવું કરી શકો છો। તો મેં એક બાઉલમાં રગડો લઈ લીધો છે। હવે આપણે અલગ અલગ ચટણી નાખીશું। તો એમાં સૌથી પહેલાં મેં ખજૂર આંબલીની મીઠી ચટણી છે એ નાખી છે। તમને આની રેસીપી છે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે। પછી નાખીશું લસણની લાલ તીખી ચટણી, પછી નાખીશું લીલી ચટણી અને લસણની તીખી ચટણીની પણ રેસીપી ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે। અને હવે નાખીશું ટમેટાં। અહીંયા ટમેટાં મેં કાચા જ લીધા છે જે આપણે વઘારમાં એટલા માટે જ નહોતા નાખ્યા કારણ કે આ જે ટેક્સચર છે બહુ સરસ લાગે છે ટમેટાનું આમાં। અને પછી ડુંગળી, દાડમ, મસાલા સિંગ અને સૌથી છેલ્લે સેવ નાખીશું। સેવ વગર કોઈ પણ ચાટ છે અધૂરી છે અને છેલ્લે કોથમીરથી એને સજાવી લઈએ। તો આ આપણો રગડો છે રેડી છે। મેં અહીંયા એને પાઉં સાથે સર્વ કર્યો છે અને 3 પ્રકારની અલગ અલગ ચટણી। તો
આ રેસીપી છે એમાં મેં પાઉં છે એમાં લસણની ચટણી જે અંદર નાખીને થોડા રોસ્ટ કર્યા હતા. તમે આમનામ પણ સર્વ કરી શકો છો. તો આપણી આ રેસીપી ડન છે. આશા રાખું કે તમને આ રેસીપી જરૂરથી ગમી હશે અને મળીએ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.